વિજયભાઈનું હોમટાઉન હોવાથી સિન્ડિકેટની ચૂંટણી બિનહરીફ કરાવવા મેહુલ રૂપાણીએ મહેશભાઈને કહીને 4-5 લોકોના ફોર્મ ખેંચાવ્યા. પૂર્વ મુખ્યમંત્રીના પીએ નીરજ પાઠક અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સિન્ડિકેટ સભ્ય મહેશ ચૌહાણ વચ્ચેની વાતચીતની કથિત ઓડિયો ક્લિપ શુક્રવારે ફરતી થતાં ખળભળાટ મચી ગયો છે. ક્લિપમાં બંને જૂનાગઢની કોઈ જમીનનો વહીવટ કરી રહ્યા હોવાનું જણાય છે. બંનેની ફરતી થયેલી ક્લિપમાં મહેશભાઈ ચૌહાણે જૂનાગઢના બાવાશ્રી સાથે પણ વાત કરી, જમીનના વહીવટમાં ઝોન ફેરવવા મુદ્દે ભાઈબંધ મેહુલ બહારથી મદદ કરશે તેવું જણાવે છે. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સિન્ડિકેટ સભ્ય અને હરિવંદના કોલેજના સંચાલક મહેશભાઈ ચૌહાણ અને પૂર્વ મુખ્યમંત્રીના પીએની ફરતી થયેલી કથિત ઓડિયો ક્લિપમાં એવો પણ ઉલ્લેખ થાય છે કે વિજયભાઈ સાથે મેહુલને વાતચીત થઈ ગઈ છે અને મેહુલે વિજયભાઈનો આભાર માનવા જવાનું કહ્યું છે. આપણે બાવાશ્રી નહીં મળવું, એને કઈ સંભાળે ને એને મળી આપણે વાત કરી લેવાની. બાકી મેં કીધું ઓલામાં અમારા ભાઈબંધ કે ડાયરેક્ટલી નહીં, બાકી બધું ફોલો અપ કરશે. એટલે હું તો સમજુ ને આ બધી પરિસ્થિતિ એ રીતે વાત કહી દઈએ એટલે હું સમજ. અને મને કે સાહેબ જે કઈ મંદિર નું હોય મેં કઈ વાંધો નહીં, તમને પૈસા મળે રહેતો હોય એટલે મેં તો તમારે ટેકનિકલી લોચામાં ફોલો તો કરવું જ પડશે. એટલે એ જ રીતે કે કઈ વાંધો એટલે મેં કીધું નીરજભાઈ મારા ભાઈ બનશે, મેં નામ નથી એટલે કે આપડે એક વખત મળી આની વાત થઈ. એટલે મને આને કીધું હે ને મેં અમારે શું હોય એકેડેમી કાઉન્સિલ નવી આવી છે એમાં હું થાવ અને એકેડેમી કાઉન્સિલ સાહેબ તે દીધું મળે તમારો અનુભવ નો પચ્યો લાભ મળે. એટલે હું રેગ્યુલર કેવું છે હું વાર કેવું છે કઈ તમે કઈ કરો બોલો ન કર બોલો અને લાભ બે હાથમાં લાગુ રાખવા આપણે જ કરાવી મેહુલ મને 4-5 હોય પાછા મેં કીધું હા એક જ મુદ્દો હતો કે ચૂંટણી ન હતી ચોટલી વાળો ભામણ ધરતું બે લઈ ગયું અંડરસ્ટેન્ડ. નકર હું કાલે આવવાનો જ હતો મેહુલ ના કાન માં વાત નાખીને આપડે કરીને વરી સાહેબ ને પૂછે મને મેહુલ મને મહેશ આવશે તમે જોઈ લેજો બરોબર. એટલે હવે ચાલુ દિવસ નતો બરોબર સાહેબ મળતા નતા છે, મેં મને શંકા હતી ને તમે સાહેબ ને પૂછ્યું ચલ મહેશભાઈ આવવાનો છે કાલે તો કે છે મેળ જ કે કાલે તો એટલી બધી મીટિંગ ઢગલો થઈ છે. મેં કીધું મેહુલ ભાઈ એવું કીધું મહેશભાઈ આવવાના થઈ છે
મારે કે મેહુલભાઈ ભેગી વાત, મેહુલભાઈ વાત જ થઈ છે. મેહુલભાઈ કે કોની ભેગી વાત થઈ છે? કારણ મહેશભાઈ આવશે કે મેળ તો હોતી નહીં કે આપડે દેશ મળવાનો, શાંતિ વાત કરવાનો છે. હું કઈ વાંધો નહીં, એટલે મેં તમને ફોન કર્યો. તમે ખુશી કરતા છે આભાર માનવા ચાહું કે અત્યારે ન જાઉં ત્યાં તમારો ફોન આવી. એટલે સાહેબ કે મહેશભાઈ માં જે કરવાનું હતું એ કરી નાખ્યું છે. આના માટે કે થોડું કે ધક્કો ખાવાનો હોય એમ સાહેબ નો કહેવાનો ભાવાર્થ કેવો હતો એમ? મને તમે હાનાથી કયો તો નથી કીધું. મને કે મેવો બરોબર કરે છે કે તું જોઈ કેમ છે કે વાત કરે છે? મેં પેલા તમને ફોન કર્યો કે આવું છે તો મને કાલો હું કરું. પછી મેં તમને કીધું તમે વાત કરો કઈ વાત કરશો. બીજું કેવું છે આખો આખો દી ભાંગે ત્યાંથી આવું તો આખો દી ભાંગે અહીંયા બધે કામ અટકી પડે અને ત્યાં કઈ હોય નહીં. પછી ખોટા ખોટી ધક્કા ખાવા ને એનો કઈ મતલબ નથી. મારો એવો આગ્રહ ન હોય તમે કયો કરવું નથી. એક પેજ માં એ લોકો ને શું કરવાનું છે બરાબર? એની એક સમરી એક બનાવી ને ખાલી મંગાવી લેજો ને તો હું આપણને ખબર પડે ને શું છે. કારણ કે ઘણી વડે કેવું હોય હવે જામનગર માં જે આપડે કાર્યકર ને નીચે આ ઝોન ફેરવવાની સિસ્ટમ કેવી હોય તમને તો કહ્યું સૌથી પેલા ક્યાંથી જે છે લોકલ ઓથોરિટી થી જાય. લોકલ ઓથોરિટી પછી સીટીજી માં જાય. સીટીજી માં વિભાગ માં જાય. વિભાગ માંથી આપડે આમ જાય એને લોકલ ઓથોરિટી માં બધી વાત થઈ ગઈ છે. એમાં એક સ્ટેન્ડિંગ નો સભ્ય હતો ને ત્યાં કે સ્ટેન્ડિંગ સભ્ય આવે ને હોદ્દાની રૂપે એવામાં બે ના કમિશનર હતા પણ આ બે સભ્ય હતા કાલે એવું છે પરમ વાત છે જ નઈ. આપડે રૂડા માં છે ને બરોબર એક પણ પોલિટિકલ વ્યક્તિ છે ને એ રૂડા નું બાકી હોય જ નહીં. પેલા એનો વિષય છે ને એની એક પેજ ની બ્રીફ મગાવેલો છે કા આપણે એને રૂબરૂ મળી અને પછી સાહેબ ને મળી હા બસ આપડે મળી એટલે એને છે ને થોડો કોન્ફિડન્સ. હા એ પછી બાકી પછી હું તમને જામનગર વિષય છે ને બિચારા પૂનમ બે નાસી ફરતી કાગળ લખી પાંચ વર્ષ સુધી એને ગાંધીનગર ના ચક્કર જ ખાય. પછી રોજ દર સોમ મંગળવારે મારો મગજ થાય છે. મેં કીધું આ તમે હું હતા મારો લાવો તો વિષય હા અને સત્વારા સમાજ એટલે એ આપડે તો બહુ લાંબો એમનો વિષય હું સમજાવો તો મને બરાબર. પછી મને આવું આવું છે મેં કીધું તમે ગાંધીનગર હજી તમારે આવવાનું હજી પેલા તમારી ફાઇલ પેઢી જામનગર જામનગર જાડા માંથી કમ્પ્લીટ છે એ આવે પછી તમારે અહીંયા આવે અને પછી તમને સાહેબ ને મળે. મને કે આ પૂનમ બેન ને લખી દીધું આપતી બે પછી એટલે બરોબર બુક બનાવે પછી જે સર્વૈયા સાહેબ છે જામનગર આર એસ સી એ છે અને જાડામાં સીઈઓ એ છે એને કઈ ત્યાંથી કમ્પ્લીટ કરાવી પછી જામનગર. હમણાં એનું નોટિફિકેશન 35 પૂરમ દિવસ પૂરું થયું ગયા ગુરુવારે. એ લોકો ને બહુ આમ છે ને ખાલી ટેકનિકલી તમે સમજો અને આ જુનાગઢ નાના સીટી હોય ને એમાં ટીપી હોય ગોચો ભાઈ એને તો રૂમ તો છે ને આ મેયર શ્રી માંડી ને આ બધા જુનાગઢ તો જુનાગઢ ગામ નાનું અને આ હવેલી વાળા હોય ને ગરવા પટેલ બધા એમાં ઊંડા હોય ઝૂલે બોલો ધોવાન છે ને એ બધા ઊંડા ઉતરેલા હોય. જુનાગઢ ગામ નાનું એટલે ત્યાં હું ગામ નાન મોટી પાવા થાય છે એ સારું છે. અને એ કીધું બાકી જુનાગઢ વાળા તો
કોઈ પણ વિષય એટલો બધો ચૂકી નાખે ને, ઓલો ભાઈ ઓલો માળા વાળો પણ કોટેજા ગિરીશ કોટેજા લઈને આવે, ઓલા બેન અધ્ય શક્તિ લઈને આવે, અને પાછા એ બધા પોતે આમાં મહેન્દ્રભાઈ જુદી જુદા